हेलो, गुड मॉर्निंग स्टूडेंट। आज हम पढ़ेंगे स्टैंडर्ड 5 में एक पोयम है, हूँ तो पूछू, पेज नंबर 45 इन योर टेक्स्ट बुक। तो ये लिखी है कौन है, सुंदरम है। कवि नु नाम शू है, सुंदरम। हूँ तो पूछू, कवि आमा अलग अलग वस्तुओं की बात करे छे के भगवाने आज दुनिया नु सर्जन करू तो अमुक अमुक वस्तुओं है, अमुक वस्तुओं के मणसे बनाली हुए, पर अमुक वस्तुओं के भगवान ने बनाली है, कुदरती है। तो आम कवि एक बधी अलग अलग वस्तुओं की बात करे कि आ बड़ी वस्तुओं क्या थी, कोने बनावी, केवी रीते बनावी। आपने अजीब लगे ने घनी वार कि आ वस्तु कुदरती है, केवी रीतना बनी हे, तो एवी रीतना बात करी है। अँ एनी अंदर आता वर्ड्स पर लख्या है, हूँ तो पूछू, मोरला की पीछी में रंग रंग वाली आ टीलड़ी कोणे जड़ी। कवि शू कहे के पूछे छे कि मोरला नी पीछी में, मोर पीछ केवो होय, मोर होय एना पीछा केटला सुंदर होय, एनी पीछनी वात करी छे कि मोर पीछ में, एटले मोरनुं जे पीछू होय ने एमां रंग रंग वाली, मोरना पीछा होय एमां केवा कलरफुल होय ने, ग्रीन होय, ब्लू होय, पिंक रेड जेवो होय एनी अंदर। तो के पीछा में रंग रंग वाली आ टीलड़ी कोणे जड़ी, तो टीलड़ी एटले के टपका, एना मोर पीछ में जे टपका होय ने, तो के ए कोणे जड़िया, जड़िया एटले आम लख्यू नहीं, जड़िया एटले मढ़िया। एनी अंदर एवी रीतना जो पाछळ आप्युं छे, सज्जड़ बेसाड़ी, बराबर। जड़िया एटले के जातनुं मोर पीछ में जे डिजाइन तमे जोई शको छो ने ए। तो एम पूछे छे कि मोरलानी पीछ में, मोर पीछ में भगवाने केटली सुंदर रचना करी छे कि टीलड़ी केवी मस्त जड़ी छे रंग रंगवाड़ी। वळी पूछू कि मींदड़ीनी मांजरी सी आँख में चकचकती कीकीओ कोणे मढ़ी। वळी पूछू छे के पूछे छे वळी, मींदड़ी एटले के बिलाड़ी, मांजरीनी आँखमां, मांजरी सी आँखमां, बिलाड़ीनी आँख केवी होय, भूरी भूरी होय ने एवी, कीकीओ कोणे मढ़ी, चकचकती एटले चळकती, बिलाड़ीनी जे आँख होय केवी होय, एकदम भूरी होय ने एवी, आँखों कोई नहीं न हो एवी भूरी हो, तो क्या आवी चढ़कती आँखों में कीकीओ कोणे मढ़ी। हूँ तो पूछू कि आंबलानी टोचे के आंबानू झाड़ हो ज्या हाथ ना पहुँचे त्या कूपड़ो कोने करी। हवे झाड़नी बात करी छे कि आंबानू जे झाड़ आखे आखू है एनी अंदर कूपड़ो, ज्या कूपड़ो एटले नाना नाना जे नवा ताजा ताजा फूटेला पान होय ने एने शू कहेवाय, कूपड़ो कहेवाय, કે જે આપણો હાથ એકદમ ન પહોંચે, ચડો તો જ પહોંચે, તો કે ત્યાં કૂપળો કોણે કરી, એટલે કે ત્યાં નવા નવા તાજા જે પાન ફૂટે છે એ કોણે કર્યા। વળી પૂછું કે ગાવડીના પેટે, વળી પૂછું કે ફરીવાર કવિ એવું કહે છે કે વળી પૂછું, ફરીવાર પૂછું, ગાવડીના પેટે, ગાવડી એટલે કે ગાય, ગાયના પેટે આ દૂધ કેરી થોડી મીઠી ધાર કોણ કરી, કોણે કરી, બરાબર, એવું કોણે ભર્યું, તો કે ભગવાને, ગાય આપણને દૂધ આપે, તો કે એવી રીતના એ રચના કોણે કરી। હું તો પૂછું કે ચાંદાની થાળીમાં, ચાંદાની થાળીમાં એટલે ચાંદો, ચાંદામાં હોય ને, બકરીને ડોસીની ચૂપડી કોણે મઢી। તો તમે બહુ બધી સ્ટોરીઓ સાંભળી હશે દાદા પાસે, બા પાસે, કે ક્યાંય બુકમાં કે સ્ટોરીમાં, એમાં એમ લખ્યું હશે કે ચાંદાની થાળીમાં ચિત્ર જોવો ને તો બકરીને ડોસીની ઝૂંપડી, તમને આગેથી જોવો ને એટલે બહુ બધી જગ્યાએ એવું હશે કે આમ ઝૂંપડી હોય ને એમાં ડોસી ઓલો રેટિયો ખાતી હોય એવી રીતના બતાવ્યું હશે। તો હું પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોસીની ઝૂંપડી કોણે મઢી, તો કે ચાંદામાં જે તમને ડિઝાઇન જે અલગ અલગ દેખાય છે એ ભગવાન એની રચના કેવી રીતના કરી, કોણે કરી। વળી પૂછું કે આભની હથેળીમાં, આભ એટલે આખું આકાશ, એની હથેળીમાં એટલે ધારો કે આપણો હાથ છે તો આપણા હાથમાં કંઈક વસ્તુઓ હોય, બરાબર, તેવી રીતના આભની હથેળીમાં, હથેળી એટલે કે હાથ, સૂરજની ભમતી ભમરડી કોણે કરી, સૂરજની ભમતી ભમરડી એટલે સૂરજ આખી એની દિશાઓ બદલે ને, સવારે ઉગે પછી આવી રીતના પરિભ્રમણ કરે આખું પૃથ્વીનું એવી રીતના, ભમરડી એટલે કે આખું જે ગોળ ગોળ આખો જે ફરે છે આભની હથેળીમાં એટલે આખા આકાશમાં એની પરિભ્રમણ આખી પ્રદક્ષિણા કરે છે એ વસ્તુઓ કોણે કરી। હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દસ દિશ દેખતી આંખ મારી કોણે કરી। હવે ભગવાનને એ પૂછે છે, ભગવાન જ આ બધી રચના કરે છે, પણ કવિ એવી રીતના એને મગજમાં વિચાર આવે છે આવા મનમાં કે આવું કોણે કર્યું, તો આંખની વાત કરે છે, પોપચે મઢેલી, તો આપણી આ જે આંખ હોય એ પોપચામાં મઢેલી હોય ને, આ વ્હાઈટ કલરના આખા પોપચા એમાં મઢેલી દસ દસ દિશ દેખતી, દિશ એટલે કે દિશા,
कि बधी जगह जे ऊपर नीचे साइड में आजूबाजू जोई शको छो एवी आँखनी रचना मारी कोणे करी। लास्ट वन छे वड़ी पूछू के नवलख तारे मढ़ेली आ आभलानी चूंदड़ी कोणे करी। नवलख एटले नव लाख अथवा अगणित, तारे मढ़ेली एटले आकाश में जे ताराओ होय ने ए, मढ़ेली एटले सजड़ जड़ेली आखी। आभलानी चूंदड़ी कोणे करी, तो आकाश में रात्रे बहु बधा ताराओ होय ने तो आभलाने एक चूंदड़ी ने स्वरूप में कीधु कि आखा आखा जे तारा होय आभमां होय छे तो एटला बधा तारा चढ़ेली रचना आवी कोणे करी। तो आमा कविरियाए वात करे छे आ बधी वस्तुओनी कोणे करी छे रचना, बधुं भगवाने बनावेलुं छे, पण कविने एवा मनमां विचार आवे छे એટલે મનમાં અને બાવી રીતના ગીત ગાઈને પૂછે છે કે આ બધી વસ્તુઓ ક્યાંથી આવી કેમ આવી એવી જ રીતના છે। પાછળ શબ્દની સમજૂતી આપી છે જે ઓલરેડી આપણે કરી કે મોરલાની પીછી એટલે પીછું, પછી જડી એટલે સજ્જડ બેસાડી, મીંદડી એટલે કે બિલાડી, પછી માંજરી એટલે કે ભૂરી કીકીવાળી, પછી ચકચકતી એટલે ચળકતી, એવી જ રીતના બહુ બધા તમને આપ્યા છે। હવે દસ દસ દિશા એટલે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, પછી ખૂણા એના આવશે ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય, બરાબર। આકાશ અને પાતાળ સાથેની કુલ દસ દિશા, બરાબર, આમાં નામ આપ્યા છે એ। હવે નીચે ક્વેશ્ચન આન્સર્સ આપ્યા છે, આ બધી વસ્તુઓ તમારી વર્કબુકની અંદર જ છે કે મોરલાની પીછીમાં શું જડેલું છે, કવિનો હાથ ક્યાં નથી પહોંચતો એ બધું, બરાબર। પછી વાક્ય બનાવો, પછી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો, એવી જ રીતના આમાં આપ્યું છે। તો આપણે હવે એ વર્કબુકમાં કરીશું। જેમ કે હું તો પૂછું, કાવ્યમાં આપ્યું છે કે મોરના પીછામાં રંગબેરંગી શું જડ્યું છે, તો કે ટીલડી। બકરી અને ડોસીની ચૂપડી ક્યાં જોવા મળે છે, તો કે ચાંદાની થાળીમાં। આભલાની ચૂંદડી શાનાથી મઢેલી છે, તો કે નવલખ તારલાથી। પછી એક એક વાક્યમાં આન્સર છે કે મોરના પીછામાં શું દેખાય છે, તો કે મોરલાની પીછીમાં રંગરંગવાળી ટીલડીઓ ચડી છે। રંગરંગવાળી ટીલડી ક્યાં જડેલી છે, તો કે મોરના પીછામાં। કવિનો હાથ ક્યાં પહોંચતો નથી, તો કે કવિનો હાથ આંબલાની ટોચે પહોંચતો નથી। ગાયના પેટે શું ભરેલું છે, તો કે ગાયના પેટે મીઠી દૂધની થોડી ધાર ભરેલી છે। ચાંદાની થાળીમાં કોની ઝૂંપડી મઢેલી છે, તો કે ચાંદાની થાળીમાં બકરી અને ડોસીની ઝૂંપડી મઢેલી છે। કવિ આંખ વિશે શું વિચારે છે, તો કે કવિ આંખ વિશે વિચારે છે કે પોપચે મઢેલી આંખ દસ દિશાઓ કઈ રીતના જુએ છે એની રચના કોણે કરી એવી રીતના। આંખો કઈ દસ દિશાઓ જોઈ શકે છે, તો એમાં નામ લખવાના, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, ઈશાન, નૈઋત્ય, વાયવ્ય અને અગ્નિ, પછી પૃથ્વી અને આકાશ, આ બધી થઈ ગઈ દસ દિશાઓ। કવિ આભલાની ચૂંદડી કોને કહે છે, તો કે તારાઓને। પછી ખાલી જગ્યા આપ્યું છે કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી છે। ગાયના પેટે દૂધની થોડી ધાર ભરેલી છે। આંબાની ટોચે હાથ પહોંચાતો નથી। પછી ખરા ખોટા, કે આંબાની ટોચે કૂપળો હોય છે, સાચું કે ખોટું, તો કે સાચું। સૂરજની થાળીમાં બકરી અને ડોસીની ઝૂંપડી મઢેલી હોય, સૂરજની ન હોય, શેની હોય, ચાંદાની, તો કે આવશે ખોટું। આભલાની ચૂંદડી નવલખ તારાથી મઢેલી છે, તો કે સાચું। પછી વાક્ય બનાવવાના છે, તો કે પેન્સિલ, તો મારી પાસે પેન્સિલ છે। પછી રબર, રબરથી પેન્સિલે લખેલું ભૂસી શકાય છે। ગાય, તો કે ગાય મીઠું દૂધ આપે છે। સૂરજ, તો કે સૂરજ બધાને સુંદર મજાનો તડકો આપે છે। પછી ઝાડ, ઝાડ આપણને સરસ મજાનો છાંયો આપે છે। પછી અહીંયા નીચે કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરવાની છે, જે તમે ટેક્સ્ટબુકમાંથી લખી શકો છો। પછી નીચેના શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વાપર્યા છે, જેમ કે મોર, તો મોરને શું કીધું હતું, મોર લો, આકાશ તો આભ, બિલ્લી તો મીંદડી, પછી ગાય, તો કે ગા વ ડી, આંબો, તો કે આંબીલો અથવા આંબલો, ચંદ્ર, તો કે ચાંદો। પછી ટર્ન ધ પેજ,
પછી નીચેની ખાલી જગ્યામાં ઉદાહરણ મુજબ કાવ્યમાંથી શોધીને શબ્દ લખવાના છે. જેમ કે માંજરી, તો માંજરી શું હતી? આંખ. પછી કીકી, તો ચકચકતી. ધાર, તો ધોળીને મીઠી. ભમરડી, તો કે ભમતી. દશ, તો કે દશ દેખતી. તારા, તો કે નવલખ. ટીલડી, તો કે રંગરંગવાળી. પછી નીચે રૂઢિપ્રયોગ આપ્યા છે, ના સોરી, શબ્દોના અર્થ લખવાના છે અને પછી ખાલી જગ્યામાં એ લખવાનું. તો કે જડી, તો કે સજ્જડ બેસાડી. આપણે શબ્દ સમજૂતી હતી ને એના જ જેમ. પછી મઢી, તો કે લપેટીને આવરીને જડી દીધી. કરી એટલે કે બનાવી. પછી જોડણી છે, જોડણીમાં કેવી રીતના છે? મીંદડી, તો મીંદડી લખાય કેવી રીતના? મી દ ડી. પછી ચુંદડી, તો કે ચુન દ ડી. ગાવડી, સોરી કુપળ છે, કુપળ. પછી દિશા, ઓકે. પછી નીચે આપ્યું છે સિમિલર વર્ડ્સ, એમાં આવશે મીંદડી, તો કે બિલાડી. કુપળ, તો પાન. ગાવડી, તો ગાય. આભ, તો આકાશ. પછી શબ્દકોશમાં છે દૂધ, આંખ, થાળી, આભ, રંગ. તો પહેલાં આવશે આભ, પછી આંખ. હવે પેલા અ આમાં આ આવે, પછી આ ઉપર મીંડું આવે, એટલે પેલા આભ, પછી આંખ, પછી થાળી, દૂધ અને રંગ. પછી નેક્સ્ટ નવલખ, આભ, ચુંદડી અને કીકી. તો આભ, કીકી, ચુંદડી અને નવલખ. તો આની સાથે આપણું વર્કબુકમાં ચેપ્ટર ફિનિશ કરીએ છીએ. યુ હેવ ટુ લર્ન ધીસ વિડીયો એન્ડ રાઇટ ડાઉન ઇન યોર વર્કબુક. આફ્ટર આઈ વિલ ગીવ યુ અ PDF. ઓકે, થેન્ક યુ, હેવ અ નાઇસ ડે, બાય.